સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ફરસાણની દુકાન જેવા ખસ્તા ચટપટા ટેસ્ટી એવા મસાલેદાર પંજાબી બટેટાના સમોસા બનાવીશું. એકદમ બહાર જેવો મસાલો તમારો બનશે જો આ રીતે બનાવશો, અને બહારનું લેયર પણ એકદમ ખસ્તા બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે એક બાઉલમાં 2 કપ મેંદો લેશું અને એમાં 1 ટીસ્પૂન અજમો ઉમેરીશું. તો અજમાને થોડું આ રીતે મસળીને ઉમેરીશું. 1 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મિક્સ કરી દઈશું. અને હવે ઘી કે તેલનું મોણ, હું અહીંયા તેલ વાપરી રહી છું તો 4 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી દઈશું. અહીંયા લોટમાં આપણે મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. તો સમોસા તમારા ખસ્તા બને એના માટે તમારે ધ્યાન રાખવાનું છે, મુઠ્ઠી પડતું મોણ હોવું જરૂરી છે. તો એકદમ સારી રીતે મિક્સ કરી અને પછી આપણે આ રીતે મુઠ્ઠી પાડીશું. તો તમે જોઈ શકો છો હવે મુઠ્ઠી પડે છે, તો મીન્સ મોણ આપણું બરાબર છે. તો અહીંયા 2 કપ માટે 4 ટેબલ સ્પૂન જેટલા તેલની જરૂર પડશે. તો જો તમારે હજી પણ મુઠ્ઠી ન પડે તો 1 થી 2 ટીસ્પૂન વધારે તેલ ઉમેરી શકો છો. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરી અને કઠણ લોટ બાંધીશું. તો લોટ છે એ ભાખરીના લોટથી થોડો ઢીલો અને રોટલીના લોટથી કઠણ, તો જ તમારા સમોસા ખસ્તા બનશે. તો એ તમારે ધ્યાન રાખવાનું છે. તો આ રીતે કઠણ લોટ તો લગભગ 1/4 કપથી થોડું ઉપર પાણી વાપરી અને આવો મેં કઠણ લોટ તમે જોઈ શકો છો બાંધ્યો છે. લોટને થોડો મસળી લઈશું અને ઢાંકી લોટને 10 મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. તો ત્યાં સુધીમાં આપણે સમોસાનું સ્ટફિંગ બનાવી લઈશું. તો પહેલાં આપણે એક અધકચરો મસાલો બનાવવા માટે નોનસ્ટિક પેન ગરમ કરીશું. એમાં 1 મુઠ્ઠી આખા ધાણા, 1 ટેબલ સ્પૂન જીરું અને હલકું ક્રિસ્પી થાય અને સુગંધ આવે ત્યાં સુધી એને શેકીશું. તો થોડું આ રીતે શેકાવા લાગે એટલે આપણે 1 ટીસ્પૂન વરિયાળી ઉમેરી પાછું અડધી મિનિટ જેવું શેકીશું. તો માત્ર ક્રિસ્પી અને થોડી સુગંધ આવે એટલું જ આપણે શેકવાનું છે, વધારે નથી શેકવાનું. તો હવે ગેસની આંચ મેં બંધ કરી દીધી છે અને ખાયણી દસ્તામાં આ મિશ્રણને લઈ લઈશું અને અધકચરું જેવું આપણે એને ઠંડુ થાય એટલે હું વાટી લઈશ. તો હવે ઠંડુ થઈ ગયું છે. આ રીતે હું એને સાઈડમાં અધકચરા જેવું વાટી લઈશ. તો આવો અધકચરો મસાલો તમે જોઈ શકો છો તૈયાર છે. આનાથી બહુ સારા એવા સમોસા બનશે. હવે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવીશું. જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું. તો 4 લીલા મરચાં, 2 ઇંચ આદુના ટુકડા અને 4 કળી લસણની મેં એની મિક્સરમાં પેસ્ટ બનાવી લીધી છે. હવે નોનસ્ટિક પેનમાં 3 થી 4 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે વાટેલો મસાલો તો જેટલો છે એ બધો જ મેં ઉમેર્યો. સાથે 1 ટેબલ સ્પૂન આદુ મરચાં અને લસણની પેસ્ટ જે વાટી એ ઉમેરી દઈશું. તો અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું, ફ્રેશ જ પેસ્ટ બનાવવાની, તો સમોસાનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. ગેસની ફ્લેમ સ્લો રાખી અને 1 મિનિટ જેવું શેકીશું. સાથે એમાં 1/4 ટીસ્પૂન જેટલી હળદર, અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર. તો લીલા મરચાં તીખા અને કેવા છે એ રીતે લાલ મરચું પાવડર વધારે ઓછું કરી શકો છો. અડધો કપ બાફેલા લીલા વટાણા. લીલા વટાણા ન હોય તો સ્કીપ કરી શકો છો. ફ્રેશ કે ફ્રોઝન ગમે તે પણ બાફીને ઉમેરવાના છે. 1 મિનિટ જેવું મેં વટાણાને મસાલા સાથે શેકી લીધું છે. હવે 3 મોટા બાફેલા બટેટા, તો લગભગ 500 ગ્રામથી થોડા ઓછા બટેટા છે. તો મીડિયમ હોય તો 4 ઉમેરવાના અને નાના હોય તો 5 જેટલા બાફેલા બટેટાને હાથેથી આ રીતે મસળી અને ઉમેરી દેવાના. તો છાલ ઉતારી મેં તૈયાર રાખ્યા હતા. આ રીતે હાથેથી મસળી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો સમોસાનો જે મસાલો છે એ બહુ સિમ્પલ બનાવવાની રીત છે, પણ આ રીતે વઘારીને બનાવવાનો એટલે એકદમ સારો એવો ટેસ્ટ આવશે. તો એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આ રીતે તો બટેટા આ રીતે મેશ કરતા જઈશું એટલે મસાલો છે એ મિક્સ થઈ જશે. તો હવે 4 થી 5 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર બટેટાને આ મસાલા સાથે થવા દેવાનું છે. તો એકદમ એનો સારો એવો ટેસ્ટ આવી જશે મસાલા સાથે મિક્સ થઈને. તો આ રીતે હું એને થવા દઈશ અને વચ્ચે વચ્ચે આપણે એને આ રીતે હલાવી અને મિક્સ કરી દઈશું. સાથે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે આપણે આમાં ચાટ મસાલો પણ ઉમેરવાના છીએ. તો એમાં મીઠું અને બ્લેક સોલ્ટ, સંચળ બેયનો ટેસ્ટ હોય એટલા માટે ધ્યાન રાખીને ઉમેરવાનું. મિક્સ કરી દઈશું. હવે આપણે 1 ટીસ્પૂનથી થોડું ઉપર ચાટ મસાલો, 1 ટીસ્પૂન આમચૂર પાવડર, ડ્રાય મેંગો પાવડર, તો એની ખટાશ આવશે અને બહુ સારો એવો મસાલો બનશે. અને સાથે 2 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું. તો કોઈ પણ બ્રાન્ડનો સારો એવો મસાલો હોય એ ઉમેરવાનો. મિક્સ કરી દઈશું અને હવે 5 મિનિટ જેવું થઈ ગયું છે. 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું.
મિક્સ કરી ગેસની આંચ બંધ કરી દઈશું અને આ મિશ્રણને હવે આપણે ઠંડુ થવા દઈશું. તો હું એને સાઈડમાં મૂકી દઈશ અને જે લોટ આપણે રેસ્ટ કરવા મૂક્યો હતો એને હવે 10 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો લોટ મીડિયમ એવો લોટ થઈ ગયો છે. આપણે હવે એમાંથી એક સરખા 6 લુવા કરી લઈશું. એક લુવો લેશું અને લુવામાંથી બહુ જાડી પણ નહીં, બહુ પાતળી પણ નહીં એવી રોટલી વણીશું. તો સમોસા તમારે કેવા નાના મોટા બનાવવા છે એ રીતે તમારે રોટલી વણવાની છે. તો તમે જોઈ શકો છો આ રીતે બહુ જાડી પણ નહીં, બહુ પાતળી પણ નહીં, મીડિયમ થીક એવી રોટલી તમારે વણી લેવાની. વચ્ચેથી આ રીતે કટ કરીશું, બોર્ડર પર આ રીતે પાણી લગાવીશું અને આ રીતે કોન બનાવીશું. તો આ રીતે એક બોર્ડર ઉપર બીજી બોર્ડર લઈ અને આ રીતે ચિપકાવી દેવાનું. ખૂણો આ રીતે બરાબર પાડવાનો. કોન થઈ જાય એટલે આ રીતે હાથમાં લઈ લેવાનો અને હવે આપણે એમાં સ્ટફિંગ ઉમેરીશું. તો સ્ટફિંગ લગભગ 2 ટેબલ સ્પૂનથી થોડું ઉપર અને એકદમ પ્રેસ કરી તમારે ભરવાનું. પ્રેસ કરી કિનારીઓ પર પાછું પાણી લગાવીશું. તો ચિપકાવીએ એ ભાગ ઉપર અને હવે ચપટી એક લેવાની છે. તો પાણી લગાવાઈ જાય એટલે આ રીતે એક ચપટી લઈ લઈશું અને આ રીતે ચપટીને જે ભાગ આપણે સમોસાનો કિનારીઓ ચિપકાવી એ ભાગ સાથે એને ચિપકાવી અને આ રીતે પ્રેસ કરી સમોસું વાળી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું સમોસું વળ્યું છે. તો અહીંયા સમોસા નાના મોટા તમારે જે રીતે બનાવવા હોય એ રીતે રોટલી તમારે વણવાની. તો બીજો જે ભાગ છે એને મેં થોડો કિનારીઓથી પાતળો કર્યો છે. હવે હું તમને પાછું બતાવી દઈશ. પાણી મેં ઓલરેડી લગાવી દીધું છે કિનારી પર. આ રીતે ચિપકાવી દઈશું તો કોન પડી જશે. આ રીતે તમે જોઈ શકો છો. અને હવે સ્ટફિંગ. તો આ સમોસું થોડું હું મોટું બનાવી રહી છું. મેં એને થોડું વણ્યું એટલે પાતળું કરી અને વણી રહી છું. આ રીતે 2 ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ ભરી થોડું પ્રેસ કરી દઈશું. કિનારીઓ પર પાણી લગાવીશું અને હવે એક ચપટી લેશું આ રીતે. તો જે ભાગની કિનારી આપણે ચિપકાવી એની સામે સાઈડ આપણે એને ચિપકાવી દઈશું અને પછી આ રીતે 2 સાઈડની કિનારીઓ ચિપકાવી દઈ અને એકદમ આ રીતે એને ફેલાવીશું. તો બને એટલું પાતળું કરી ફેલાવી દેવાનું એટલે સમોસા આપણા તૈયાર છે. તો તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી સમોસા તમે વાળી શકશો. હવે સમોસા તળવા માટે તેલ ગરમ કરી દઈશું. તો તેલ આપણે એકદમ વધારે ગરમ નથી કરવાનું, મીડિયમ ગરમ એવું થાય. તમે હાથ ઉપર રાખશો એટલે હલકું તમને ગરમ લાગે એટલું જ ગરમ થવું જોઈએ. એટલે આપણે એમાં સમોસા બનાવેલા ઉમેરી દઈશું. એક સાઈડથી સ્લો ફ્લેમ પર લગભગ 3 મિનિટ જેવું મેં તળ્યું. સાઈડ ચેન્જ કરી અને પાછું આપણે બીજી સાઈડ પણ લગભગ 3 મિનિટ જેવું તળશું અને સાઈડ ચેન્જ કરીશું. એકદમ ગરમ તેલમાં જો તમે સમોસા ઉમેરશો તો એકદમ બબલ આવી જશે. તો એ તમારે ધ્યાન રાખવાનું છે. તો આ રીતે 2 સાઈડથી મેં લગભગ 3 મિનિટ જેવું તળ્યું અને હવે હલકો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી હું સમોસાને આ રીતે તળી લઈશ. તો 2 સાઈડથી મેં ગોલ્ડન થઈ ગયા ત્યાં સુધી તમે જોઈ શકો છો સમોસાને ફ્રાય કરી લીધા છે. એકદમ પરફેક્ટ એવો કલર આવ્યો છે. એ જ રીતે બીજા સમોસાઓને પણ હું તળી લઈશ. તો આ રીતે એકદમ આવો કલર આવે ત્યાં સુધી તમારે તળવાના છે. ગરમ ગરમ સમોસાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. સાથે મેં ફુદીના ધાણાની ચટણી અને ગોળ આંબલીની જાડી ચટણી બનાવી સર્વ કરી છે. તો તમે જોઈ શકો છો ખસ્તા અને ટેસ્ટી એવા આપણા સમોસા બનીને તૈયાર થઈ ગયા છે. ચા સાથે પણ તમે ખાઈ શકો છો. ઘરમાં જો કોઈ નાનું એવું પાર્ટી અરેન્જ કરી હોય તો પણ તમે સમોસા આ રીતે બનાવી અને પછી તળીને સર્વ કરી શકો છો. તો બહાર કરતાં ઘરે જ તમે તમારા ટેસ્ટ પ્રમાણે, તો બહુ વધારે પડતા ગરમ મસાલાવાળા પણ નહીં અને એકદમ બહાર જેવા ટેસ્ટવાળા સમોસાની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ. All I want